Welcome back once again. I'm your host Darshan and welcome to my little kitchen, that is Darshan's little kitchen. ફ્રેન્ડ્સ ઉનાળાના દિવસો છે, એકદમ ગરમી પડે છે, તો આવા ટાઈમે આપણે બીજી કોઈ સોફ્ટ ડ્રિંક પીએ બહારનું જેનાથી ગળું ખરાબ થાય, આપણી હેલ્થ ખરાબ થાય, એના કરતાં આપણી સ્વદેશી છાશ હોય તો ખૂબ મજા આવે. તો છાશ સાદી તો મજા જ આવે છે, પણ ફ્રેન્ડ્સ એમાં મસાલેદાર છાશ હોય તો ખૂબ મજા આવે છે. તો આપણે આજે હોમમેડ છાશનો મસાલો કેવી રીતે બનાવવો એ જોઈએ. બહાર બી આપણે મળે જ છે સુપર માર્કેટમાં, દુકાનોમાં, પણ એ ઓબ્વિયસલી બહારનો હોય છે, ક્યારે બનાવેલો હોય છે, પ્રિઝર્વેટિવ હોય છે એમાં, અને ઇન્ગ્રીડિયન્ટ્સ કેવા યુઝ કર્યા હોય છે એ આપણને ખબર નથી હોતી. તો આપણે ઘરે હોમમેડ આપણી નજર સામે અને ખૂબ જ લિમિટેડ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બનાવીશું. તો ચાલો હવે રેસીપી જોઈએ. સો મિત્રો, છાશ આપણો મસાલો બનાવવા માટે આપણે આટલા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે. તો સૌથી પહેલાં ધાણા છે, આખા ધાણા, હોલ કોરિએન્ડર લીવ્સ, જીરું છે, શાહજીરું, બંનેનું કોમ્બિનેશન તમે રાખશો તો બહુ સરસ લાગશે. આ સાદું જીરું છે ને આ શાહજીરું, ઓકે. આ અજમો છે, કાળા મરી અને આ સૂકો ફુદીનો, અને બાકી આપણે થોડું મીઠું અને સંચળ બી એડ કરવાના છીએ. હવે આપણે સૌથી પહેલું કામ એ કરવાનું છે કે રોસ્ટ કરવાનું છે. તો રોસ્ટ કરવામાં અત્યારે હું આપણે જે ફુદીનો છે એ ગરમ નહીં કરું, બાકી બધી વસ્તુ આપણે એક સાથે રોસ્ટ કરવાની છે, તો એ જોઈએ. સો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો અહીંયા મેં પેન લીધેલું છે. હીટ એકદમ લો રાખવાની છે, એ તમે ખાસ ધ્યાન રાખજો. હવે હું બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એક સાથે જ એડ કરી દઈશ. મિત્રો ખાસ તમે એ ધ્યાન રાખજો કે ફ્લેમ એકદમ સ્લો હોય, સાવ એટલે સાવ. હવે આપણે એને રોસ્ટ કરવાની છે. ફ્લેમ જો હાથેથી આમ કરી શકું એટલી આપણે લો રાખવાની છે. સો ઓકે ફ્રેન્ડ્સ, એરાઉન્ડ 2 મિનિટ જેવું મેં એકદમ સ્લો ફ્લેમ ઉપર આપણે રોસ્ટ કર્યું હતું, અને હવે તમને એરોમા આવવા માંડી છે. એરોમા એટલે ફ્રેગ્રન્સ છે મસાલાની હોય. બધા મસાલામાં અંદર થોડું ઓઇલ હોય છે ફ્રેન્ડ્સ, એ ગરમ કરો એટલે રિલીઝ કરે, એટલે એની જે ફ્રેગ્રન્સ આવે. તો હવે હું ગેસ બંધ કરી દઈશ. હવે ફ્રેન્ડ્સ, આ ગેસ મેં બંધ કરી દીધેલો છે, અને આપણું હજી પેન ગરમ છે. તો આ સમયે હું ફુદીનો એડ કરું છું. અને સાથે મિક્સ જ કરી દઉં છું, એટલે ફુદીના જે આપણો છે મીટ, એમાં થોડું એ મિક્સ આપણું મોઇશ્ચર હોય તો બધું રિલીઝ થઈ જાય, કારણ કે પેન હજી ગરમ છે આપણું. હવે ફ્રેન્ડ્સ, પેન તો ગરમ જ રહેશે, એટલે હું બીજા એક વાસણમાં બધું કાઢી લઈશ. લગભગ 15 મિનિટ જેવું રાખ્યા બાદ તમે જોઈ શકો છો કે આપણો મસાલો હવે ઠરી ગયો છે. હવે આપણે આને ગ્રાઇન્ડ કરવાનો છે. સો ફ્રેન્ડ્સ, હવે આપણો જે મસાલો હતો મેં મારા સ્પાઇસ ગ્રાઇન્ડરમાં મેં એડ કરી દીધેલો છે. મારી પાસે એકચ્યુઅલી એવું નાનું સ્પાઇસ ગ્રાઇન્ડર છે. તમારી પાસે ન હોય તો તમે મિક્સરમાં બી કરી શકો છો, અથવા કંઈ ન હોય તો તમે ખાંડી બી શકો છો. ઓબ્વિયસલી વાર તો લાગશે, પણ થઈ જશે. તો હવે આપણે મેં તમને કીધેલું હતું કે જે સોલ્ટ છે એ હું લાસ્ટમાં એડ કરીશ. તો હવે હું એડ કરું છું. જો તો હવે હું સંચળ એડ કરું છું. એકદમ ના નાખશો ફ્રેન્ડ્સ, થોડું જ નાખજો, કારણ કે છાશ બનાવતી વખતે આપણે ઉપરથી પછી સોલ્ટ આપણા ટેસ્ટ અનુસાર એડ કરીએ છીએ, અને સાદું મીઠું બી એડ કરું છું. તો સંચળ તો ખાસ નાખજો ફ્રેન્ડ્સ, અને કદાચ તમારે સોલ્ટ વગરનું કરવું હોય તો બી થઈ જશે. ફ્રેન્ડ્સ, આ ખરેખર મેં જેવું એનું લીડ ખોલ્યું તરત જ એટલી મસ્ત ફ્રેગ્રન્સ આવી છે ને મને અત્યારે. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણો છાશ મસાલો રેડી છે. ઘણીવાર એવું થાય છે કે ઉપવાસ કરીએ છીએ, વ્રત એકાદશીને જ્યારે આપણે ફરાળ હોય ત્યારે ઘણા લોકો ઘણીવાર મીઠ નથી ખાતા, અજમો નથી ખાતા. તો તમે એ ખાસ વાતનું ધ્યાન રાખજો આ બનાવતી વખતે, કે આ તમારા માટે ફરાળ ફ્રેન્ડલી છે કે નહીં. જે છાશ મસાલો છે એને તમે લોંગ ટાઈમ પ્રિઝર્વ બી કરી શકો છો. 6 થી 8 મહિના સુધી લગભગ તો કશું થતું નથી, પણ હું તમને રેકમેન્ડ કરીશ કે બહુ તમે ઝાઝો પ્રિઝર્વ ના કરતા, કારણ કે એની ફ્લેવર પછી વહી જાય છે. તો જેટલો જોતો હોય તમે 1 મહિના પૂરતો બનાવો, જેવો પૂરો થાય તમે ફ્રેશ બીજો બનાવી શકો છો, તો એની ફ્લેવર બી સારી રહેશે. આવી રીતે તમારી ચેનલ જોતા રહો,
હું ફ્યુચરમાં બી આ છાશનો મસાલો કર્યો, હવે મસાલા છાશ આપણે હોટલ સ્ટાઇલ કેવી રીતે બને, તડકા છાશ કેવી રીતે બને એ બી આપણે રેસીપી ફ્યુચરમાં લાવીશું. સો થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર્સ દર્શન સાઇનિંગ ઓફ. ગુડ બાય.